દાલ મખની જેવી ઘણી પંજાબી વાનગીઓ બનાવવા માટે ફ્રેશ ક્રીમ ઉમેરાય છે અને પરફેક્ટ સ્વાદ માટે તે અગત્યનું ઇન્ગ્રીડિયન્ટ છે. પણ ઘણા પાસે આપણે એવું પણ સાંભળીએ છીએ કે ફ્રેશ ક્રીમ ના હોય ને તો દૂધની મલાઈ ઉમેરાય. પણ ના, ફ્રેશ ક્રીમને બદલે મલાઈ તો બિલકુલ ના ચાલે. તમે કહેશો કે કેમ? તો ચાલો કિચન સિરીઝમાં આજે આપણે ઘરમાં રહેલા નોર્મલ દૂધમાંથી જાડી થીક મલાઈ કઈ રીતે બનાવવીને તે પણ બધી માહિતી સાથે જોઈએ અને સાથે દૂધમાંથી ફ્રેશ ક્રીમ પણ બનાવીએ અને સાથે સાથે આ બંનેમાં શું તફાવત એટલે કે ડિફરન્સ છે ને તે પણ જોઈશું. તો આજના સમયમાં ખૂબ ઉપયોગી આ વિડીયો જોતા પહેલાં તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો. અને જો આ વિડીયો તમે ફેસબુક પર જોઈ રહ્યા હો ને તો અમારા પેજને લાઇક કરી અને ફોલો જરૂરથી કરજો. આજે પતલા દૂધમાંથી થીક મલાઈ અને ફ્રેશ ક્રીમ બનાવવા માટે મેં 4 બેગ એટલે કે ટોટલ 2 લીટર ગાયનું દૂધ લીધું છે. આપણે બધા જાણીએ છીએ કે ગાયનું દૂધ છે ને તે બીજા દૂધ કરતાં પતલું હોય છે. છતાં પણ આ દૂધમાંથી આપણે થીક મલાઈ ઉતારશું. પ્રથમ 2 લીટર દૂધમાંથી 1 લીટર દૂધ છે ને તેમાંથી મલાઈ કાઢશું અને બીજા 1 લીટર દૂધમાંથી ફ્રેશ ક્રીમ બનાવશું. તો શરૂઆત દૂધની મલાઈ કાઢવા માટે દૂધને ગરમ કરવાનું છે અને દૂધને ગરમ કરવા માટે સ્ટીલની તપેલી વાપરતા હોય ને તો જાડા તળિયાવાળી તપેલી વાપરવાની. તપેલીમાં દૂધ ઉમેરતા પહેલાં 2 થી 3 ટીસ્પૂન જેટલું પાણી તપેલીમાં ઉમેરી આખી તપેલીમાં ફેલાવી દઈશું. હવે દૂધની કોથળી કટ કરી દૂધ તપેલીમાં ઉમેરશું. આ જ રીતે બીજી કોથળીનું દૂધ છે ને તે પણ તપેલીમાં ઉમેરી દઈએ. દૂધ ગરમ કરવા માટે કે પછી ઉકાળવા માટે હંમેશા મોટી તપેલી જ વાપરવાની. અહીં જુઓ 1 લીટર દૂધ માટે 2 લીટરની તપેલી લીધી છે એટલે કે અડધી તપેલીમાં દૂધ ભર્યું છે અને અડધી તપેલી ખાલી રહી છે. સાથે જ પરફેક્ટ અને થીક મલાઈ બનાવવા માટે દૂધ ગરમ કરવા સમયે નાના ગેસની લો ફ્લેમ કરી તેના પર જ દૂધ ગરમ કરવા રાખવું. ધીમા ગેસ પર દૂધ ગરમ થતાં સમય લાગશે પણ નાની નાની બાબતોનું ધ્યાન રાખવાથી દૂધની મલાઈ પરફેક્ટ થીક બનશે. મલાઈ માટે દૂધ ગરમ થાય છે ને એ દરમિયાન બાકીની 2 કોથળી દૂધ છે ને તે બીજી એક તપેલીમાં કાઢી લઈશું. તપેલીમાં 1 લીટર દૂધ કાઢ્યા પછી દૂધનું ક્રીમ બનાવવા માટે આ દૂધને આપણે ગરમ નહીં કરીએ પણ આ કાચા દૂધને આપણે ફ્રીજમાં લગભગ 5 થી 6 કલાક માટે ઠંડુ થવા રાખી દેવાનું છે જેથી તેમાંથી ફ્રેશ ક્રીમ અલગ થાય. અહીં ફ્રેશ ક્રીમ બનાવવા માટે દૂધનું તપેલું છે ને તે આપણે ફ્રીજમાં રાખી દીધું છે. તો બીજી સાઈડ ગરમ કરવા રાખેલા દૂધમાં મલાઈ વળવાની શરૂઆત થવા લાગી છે અને આ જ રીતે વધારે 5 થી 6 મિનિટ ગરમ થતા દૂધમાં જુઓ હવે ગરમ થઈ અને મલાઈ ઉપર આવી ગઈ છે પણ કિનારી પરથી મલાઈ અલગ નથી થઈ. બસ પરફેક્ટ મલાઈ બનાવવા માટે આપણે દૂધ તો ધીમા ગેસે ગરમ કરવાનું જ છે પણ બીજી ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે દૂધ ગરમ થઈ અને મલાઈ ઉપર આવી જાય ને એટલે તુરંત જ ગેસ બંધ કરી દેવાનો જેથી મલાઈ છે ને તે તપેલીની કિનારીથી અલગ ના થાય. હવે ગેસ બંધ કરી દઈશું અને ત્યારબાદ નોર્મલ રૂમ ટેમ્પરેચર પર દૂધ ઠંડુ થવા દેવાનું છે. જેના માટે ખાસ યાદ કરી હોલવાળી પ્લેટ એટલે કે ડીશ છે ને તે ઢાંકવાની. જો હોલ વગરની પ્લેટ ડીશ ઢાંકશો ને તો ગરમ દૂધની વરાળ બહાર નહીં નીકળે અને દૂધમાં મલાઈ તો બિલકુલ નહીં વળે. અહીં હોલવાળી પ્લેટ ઢાંક્યા પછી દૂધ ઠંડુ થઈ જાય ને ત્યાં સુધી તપેલી એમ જ રાખશું. લગભગ 1 થી 1.5 કલાક નોર્મલ રૂમ ટેમ્પરેચર પર દૂધ હવે આવી ગયું છે. તો હવે ગરમ થઈ અને ઠંડા થયેલા આ દૂધની તપેલીને ફ્રીજમાં લગભગ 4 થી 5 કલાક ઠંડુ થવા માટે રાખી દેવાની છે. અહીં જુઓ ફ્રેશ ક્રીમ બનાવવા માટે દૂધનું તપેલું છે તે પણ ફ્રીજમાં રાખેલું જ છે. બંને દૂધના તપેલા લગભગ 5 કલાક ફ્રીજમાં ઠંડા થવા રાખ્યા પછી હવે ફ્રીજનું ડોર ફરીથી ખોલીશું અને બંને તપેલા છે ને તે બહાર કાઢી લઈશું. પ્રથમ ગરમ કરેલા દૂધમાં કાણાવાળી પ્લેટ છે ને તે તપેલા પરથી ઉઠાવી લઈશું. અહીં જુઓ કિનારીએથી અલગ થયા વગર એકદમ થીક મલાઈ બની અને તૈયાર થઈ ગઈ છે. મલાઈને આપણે પછી દૂધમાંથી અલગ કરીએ પણ તે પહેલાં બીજા તપેલામાં ગરમ કર્યા વગર કાચું દૂધ છે તે ઠંડુ કરવા રાખ્યું હતું ને તે દૂધનું ઢાંકણ ખોલી અહીં જુઓ દૂધ ગરમ કર્યા વગર જ ઠંડા દૂધની એક થીક લેયર તૈયાર થઈ છે. પણ પહેલાં એને સાઈડમાં રાખશું. હવે મલાઈ થયેલા દૂધમાં પ્રથમ ચપ્પુ વડે કિનારીની સાઈડથી બધી મલાઈ આ રીતે અલગ કરી લેવાની છે અને એક સરખી મલાઈ અલગ થાય ને તે ખાસ જરૂરી છે. જુઓ તૂટ્યા વગર આખી મલાઈ દૂધથી અલગ થઈ ગઈ છે. તો આ થીક મલાઈને દૂધથી અલગ કરવા માટે ઝારાનો ઉપયોગ વડે બધી મલાઈ ઝારામાં લઈ લઈશું અને ત્યાર પછી મલાઈને એક ડીશમાં કાઢી લેવાની છે. મલાઈ ડીશમાં ઉમેરાઈ તો ગઈ છે પણ તે આખી નહીં રહે કારણ કે મલાઈ છે ને તે એકદમ સોફ્ટ હોય છે.
પણ ચપ્પુ વડે મલાઈ ચેક કરતા તમે જોઈ શકો છો કે 1 લીટર ગાયના દૂધમાંથી એકદમ થીક મલાઈ તૈયાર થઈ છે. અને નોર્મલી આપણે 1 લીટર દૂધમાંથી આટલી થીક અથવા વધારે મલાઈ મળતી જ નથી. પણ બસ દૂધ ગરમ કરવામાં, દૂધ ઢાંકવામાં અને ઠંડુ કરવાની નાની નાની બાબતોનું ધ્યાન રાખીએ ને તો ગાયના પતલા દૂધમાંથી પણ વધારે મલાઈ મેળવી શકાય છે. હવે અહીં મેં 8 દિવસ રોજના 1 લીટર દૂધની મલાઈ છે ને તે માખણ બનાવવા માટે એકઠી કરી અને રાખી છે. તો અત્યારે બનાવેલી મલાઈમાંથી થોડી મલાઈ ડીશમાં રાખી બાકીની બધી મલાઈ માખણ બનાવવા રાખેલી મલાઈમાં ઉમેરી દઈએ. થોડી એવી અલગ રાખેલી મલાઈ છે ને તે આપણે મલાઈ અને ફ્રેશ ક્રીમનો તફાવત જોવા માટે વાપરશું. અને હા, મલાઈમાંથી છાશ અને માખણ અને આ માખણમાંથી કીટું બન્યા વગર વધારે ઘી કઈ રીતે બનાવવું ને તેનો વિડીયો મેં અમારી ચેનલ પર મૂકેલો છે, તો તે પણ જરૂરથી જોઈ લેજો. બાકી રાખેલી મલાઈ અત્યારે સાઈડમાં રાખી દઈએ. હવે કાચા ઠંડા કરેલા દૂધમાં ઉપર થયેલા લેયરને આપણે ચપ્પુ વડે તપેલીથી અલગ કરીએ. દૂધ ગરમ થયા વગર અલગ થયેલું ઘાટું લેયર છે ને તેને કાણાવાળા ચમચા વડે દૂધથી અલગ કરી એક બાઉલમાં કાઢી લેવાનું છે. બસ દૂધ ગરમ કર્યા વગર બનતું આ થીક લેયર છે ને તેને કહેવાય ફ્રેશ ક્રીમ. તમે જોઈ શકો છો કે આ ક્રીમ છે ને તે કેટલું થીક છે અને માર્કેટમાં મળતું રેડીમેડ ફ્રેશ ક્રીમ આ જ હોય છે. પણ હા, તમને અહીં એવો વિચાર આવશે કે આ તો મલાઈ જ થઈને, આને કંઈ ફ્રેશ ક્રીમ કહેવાય? તો આ શંકાના સમાધાન માટે આપણે હવે આગળના વિડીયોમાં એ પણ જોઈશું કે ગરમ દૂધમાંથી અલગ પડે તે મલાઈ થઈ અને ગરમ કર્યા વગર ઠંડા દૂધમાંથી બનતા લેયરને જેને આપણે ફ્રેશ ક્રીમ કહીએ છીએ ને તે કઈ રીતે અલગ છે. તેના માટે પ્રથમ આપણે ગરમ દૂધમાંથી અલગ કરેલી મલાઈમાંથી થોડી મલાઈ છે ને તે ગેસની લો ફ્લેમ પર ગરમ કરવા માટે રાખશું. આપણને બધાને ખબર છે કે મલાઈને ગરમ કરતાં હંમેશા તેમાંથી ઘી બને છે. માટે ધીરા ગેસ પર પેનમાં મલાઈને મિક્સ કરતા જઈને આ રીતે મલાઈ ગરમ થઈ અને બબલ્સ થવા લાગશે. સાથે સાથે મલાઈની કણીઓ ધીમે ધીમે ગરમ થઈ તેમાંથી પાણીનો ભાગ બળી વધારે ગરમ થતાં ડાયરેક્ટ ટ્રાન્સપરન્ટ લિક્વિડ એટલે કે ઘી બની જાય છે. અને હવે ઘી બન્યાની સુગંધ પણ આવવા લાગશે. સાથે જ કીટું પણ અલગ થઈ ગોલ્ડન બ્રાઉન થશે. એટલે તમને ઓટોમેટિક ખ્યાલ આવશે કે દૂધ ગરમ કરી બનતી મલાઈ છે, માટે તેમાંથી ઘી બની જાય છે. ડિફરન્સ જોવા માટે મલાઈમાંથી બનેલા ઘીને આપણે એક નાના બાઉલમાં કાઢી પણ લઈએ. હવે આપણે ગેસની લો ફ્લેમ પર એક પેનમાં ગરમ કર્યા વગરના કાચા ઠંડા દૂધમાંથી અલગ પાડેલું લેયર એટલે કે ફ્રેશ ક્રીમ છે ને તે 1 ચમચી જેટલું પેનમાં ઉમેરી ગરમ કરવા માટે રાખશું. જેમ જેમ ફ્રેશ ક્રીમ ગરમ થશે ને તેમ જુઓ તે લિક્વિડ થશે, પણ ગરમ થતાં તે ટ્રાન્સપરન્ટ નહીં થાય અને તેમાંથી ઘી પણ અલગ નહીં પડે અને દૂધ જેવું જ રહેશે. આ ગરમ કરેલા ફ્રેશ ક્રીમને પણ મલાઈમાંથી બનેલા ઘી સાથે બીજા બાઉલમાં અલગ કાઢી લઈએ, જેથી બંને વચ્ચેનો ડિફરન્સ ઓટોમેટિક ખ્યાલ આવે. આ પરથી તમને પણ ખ્યાલ આવી ગયો હશે કે શા માટે કાચા ઠંડા દૂધમાંથી અલગ પાડેલા લેયરને ફ્રેશ ક્રીમ કહેવાય છે. અને આ ફ્રેશ ક્રીમ જ્યારે દાલ મખની જેવી પંજાબી વાનગીઓમાં ઉમેરીએ ને ત્યારે અનોખી ક્રીમીનેસ અને સ્વાદ આપે છે, જે મલાઈથી તો બિલકુલ નથી થતું. અને માટે જ ફ્રેશ ક્રીમના બદલે મલાઈ ના વાપરી શકાય. તો ફ્રેન્ડ્સ, આજના આ વિડીયોમાં જરૂરી બધી માહિતી સાથે ગાયના દૂધમાંથી આપણે એકદમ જાડી થીક મલાઈ પણ બનાવી, સાથે દૂધમાંથી ફ્રેશ ક્રીમ ઘરમાં જ બનાવવાની રીત જોઈ અને બંનેમાં શું તફાવત છે તે પણ જોયો. તો આ ખૂબ જ ઉપયોગી વિડીયો જો તમને ગમ્યો હોય ને તો લાઈક કરી અને શેર કરજો. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.